હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા અને કમાલના ફ્રેશ વિડીયોમાં। તો આજે આપણે વાત કરીશું ડાયમંડ સ્પિન જે ફ્રી ફાયરમાં નવો ઇવેન્ટ આવી ગયો છે તેના વિશે। તો આ ઇવેન્ટ 8 થી 14 ડિસેમ્બર સુધી ચાલવાનો છે અને આમાં તમને 10,000 ડાયમંડ મળી શકે એવો ચાન્સ છે, એટલે કે સંભાવના છે। અને જો તમે આ ઇવેન્ટમાં જશો એટલે કે સૌપ્રથમ તો તમે આ બેનર ઉપર ક્લિક કરશો એટલે તમે આ ઇવેન્ટમાં જશો અને આ ઇવેન્ટમાં જો તમે 10 ડાયમંડ બગાડશો તો તમને 1 સ્પિન મળશે અને જો તમે 90 ડાયમંડ બગાડશો તો તમને 10 સ્પિન મળશે। અને જો તમને 10 સ્પિન ઉપર શું મળશે તો 10 સ્પિન ઉપર તમને જે ડાયમંડ રોયલનું જે વાઉચર છે એ મળશે અને 20 સ્પિનમાં તમને 2 વેપન રોયલના વાઉચર મળશે અને 30 સ્પિનમાં જો 30 સ્પિન છે એમાં તમને 3 રહ્યા એ જે મેજિક ક્યુબ છે એના ફ્રેગમેન્ટ મળશે। વિડીયોમાં આગળ વધતા પહેલાં હું તમને એટલું કહી દઉં કે જો તમે આ ચેનલ પર નવા હોય અને ગુજરાતીમાં તમારે ઇવેન્ટ વિશેની માહિતી જોઈતી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરો, જેથી કોઈ પણ નવી જાણકારી આવે તો તમને સૌથી પહેલાં મળી જાય। હવે આપણે આગળ વધીએ તો તમે જો આ 3 ખાના તો જોવો જ છો। આ 3 ખાનામાં જો તમારે ત્રણેય ખાનામાં ડાયમંડ આવશે તો તમને 10,000 ડાયમંડ મળશે અને ત્રણેય ખાનામાં જો તમારે આ વાઘવાળું બંડલ આવશે તો તમને જે આ વાઘવાળું બંડલ છે તે મળશે અને જો ત્રણેય ખાનામાં છોકરીનું બંડલ આવશે તો તમને એ છોકરીનું બંડલ મળશે અને જો બેઝ ખાનામાં માત્ર ડાયમંડ આવશે તો તમને 100 ડાયમંડ મળશે અને જો તમને જે 2 ખાનામાં જે વાઘવાળું બંડલ આવશે તો વુકોંગનું કેરેક્ટર મળશે અને જો તમારે આ 2 ખાનામાં આ છોકરીનું બંડલ આવશે તો તમને કપેલાનું કેરેક્ટર મળશે અને જો તમારે આ જે ગોલ્ડ આવશે એકાદા ખાનામાં ગોલ્ડ આવશે તો તમને 3,000 ગોલ્ડ મળશે અને જો કોઈ પણ બીજા કોમ્બિનેશન હોય તો એ તમને આ પ્રકારનું મળશે। જો ક્યુબ ફ્રેગમેન્ટ મળે, વાઉચર મળે, ગન બોક્સ મળે, વેજ લોડ આઉટ મળે, પેટ ફૂડ મળે, ફ્રેગમેન્ટ એવું મળશે। એક પ્રકારે કહું તો તમારે આ ઇવેન્ટમાં તમારા ડાયમંડ હાથે કરીને લૂંટાવવાના થાય, કારણ કે જો તમને ત્રણેય ખાનામાં તો આ વાઘવાળું બંડલ નથી જ મળવાનું અને જો 2 ખાનામાં કદાચ ડાયમંડ મળે તો તમને 100 ડાયમંડ મળે, એના કરતાં જ્યાદા તમે બગાડ નહીં ખાવ। તો આશા રાખું છું તમને આ ઇન્ફોર્મેશન ગમી હશે। જો ગમી હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર